જય સદગુરુદેવ. માનવ મહિમા ભાગ 216. માનવને આત્મકલ્યાણનો જો હાલ વર્તમાન સમયમાં જોવો તો ટાઈમ નથી, પણ જો દેહધારીના ઉત્સવમાં જવાનું હોય તો ગમે તેમ કરીને ટાઈમ મળી જાય છે. નહીતર દેહધારી ઉત્સવ તો મનનો આનંદ છે. તો માનવને મનના આનંદમાં ટાઈમ છે, પણ નિજ આત્મકલ્યાણમાં જો માનવ ટાઈમ લે તો છેલ્લો જન્મ થઈ જાય. તે તો મનને મંજૂર નથી. એટલે પરમાત્માના જ્ઞાનીઓ કહે છે કે હે માનવ, જો મનના મતા ઉપર ચાલીસ તો 84 લાખ યોનિમાં જવું પડશે. હે માનવ, યાદ રાખજો, મનુષ્ય દેહનો સાર છે મુક્તિ. કારણ કે મોટામાં મોટું દુઃખ ગણો તો આ 84 લાખ યોનિમાં જન્મવું અને મરવું. અને આ જન્મ નિવારવાનું તે અવસર છે. મનુષ્ય દેહ તો આપણને મનુષ્ય દેહ મળ્યો છે તો આપણે આ ત્રિલોકીનાથ અને માયાની 52 પ્રકૃતિમાં નથી અટવાયા ને. જોજો 3 યુગ આખા વીતી ગયા અને હે જીવ, આ ચોથો યુગ બધા યુગથી નાનો છે, પણ 3 ગુણના વર્ષ જેવડો લાગશે. કારણ કે ખૂબ જ સાસવારે પરિવર્તન આવશે. છતાં પરમાત્માના જ્ઞાનીઓની આગમવાણીનો અભ્યાસ કરો. હાલ મિક્સ સમય ચાલી રહ્યો છે. બાકી ગુરુનું કહેવું શિષ્ય પણ નહીં માને અને ઘરે ઘરે જ્યોત જલાવા નીકળશે અને અંતે ગુરુ અને શિષ્ય નરકે જાશે. કારણ કે મહાન બનવા શબ્દ સુરતાનો અભ્યાસ તેવા જીવ કરી શકે નહીં. અને આવા ગુરુઓ એકાંતમાં બેસી અભ્યાસ કરી ન જાણે. એટલે પરમાત્માના જ્ઞાનીઓ પૂરા જ્ઞાની સદગુરુ સિવાય આ બેડલી ભવસાગર પાર ઉતારે તેવા ગુરુ ગોતવાનું કહે છે. એટલે પૂરા જ્ઞાની ગુરુ તો બરાબર, પણ આ દેવનગરીથી બહાર નીકળવા પૂરા અનુભવી ગુરુ જોશે. મનન કરો, રામ ભરોસે. અમારા સદગુરુની વાણીમાં કહે છે કે હે મન મારા, તું અભિમાન છોડી દે. તને વારંવાર સમજાવું છું. તમે ભૂખ્યા રહો કે પકવાન જમો, પણ જેટલા અને જેવા દેહના કર્મ હશે તેટલું જ મળશે. એનાથી એક દાણો પણ વધુ નહીં મળે. એટલે દેહ મારો છે એમ માનીને મનમાની ના કરો. એમાં તારું કંઈ ચાલવાનું નથી. કદાચ શરીરના કરોડો ઉપાય કરીશ, છતાં તારી અંદર પ્રાણ કાયમી માટે નથી રહેવાના. આદિ નહીં, અંત દેહ નહીં કે મધ્ય નહીં, એ મિથ્યા જવાનું છે. જ્યારથી તે દેહ ધર્યો ત્યારથી જન્મવાનું અને મરવાનું. અનંત દેહધારી તું એવો, એટલે અનેક દેહ ધર્યા, પણ તે આત્મા નથી જાણતો. હે માનવ, હે મૂરખ માનવ, આત્માને જાણ, જેથી આ ભવ બંધનમાંથી આવન જાવન છૂટે. આત્માનો તમે વિચાર કરો. આ દેહથી ન્યારા જવાનું છે. જ્યાં દેહ નથી એવા વિદેહી પરમાત્માના ઘેરે જવાનું છે. દેહ તો આકારી છે અને નાશવંત છે. આત્મા પરમાત્માના ઘરનો એટલે નિર્વાણ છે. નિરાકાર નિજ આત્મા તારો જેમાં હોય તેમાં સ્થિર થાય. નિરાકાર એ પૂર્ણ પ્રકાશિત, જેમ નભ વ્યાપક છે તેમ અમારા સદગુરુ પ્રવીણરામ અખંડ અવિનાશી છે. એ જ આપણા આત્મા આપ રહ્યા. જય સદગુરુદેવ. મોન મારા છોડી દે અભિમાન, વારંવાર તને સમજાવું, હે વારંવાર તને સમજાવું. ભૂખ્યા રહો કે રોજ રોજ ખાવો ભગવાન, મન મારા છોડી દે અભિમાન. દેહના કર્મ તે મળશે, વધુ ન મળે એક દાણો, મન મારા છોડી દે અભિમાન. દેહ તારી મન માની ના કરું રે,
નથી ચાલવાનું કઈ તારું મન મારા છોડી દે અભિમાન કરોડ ઉપાય કર શરીરના રેવાનો નથી અંદર પ્રાણ મન મારા છોડી દે અભિમાન આદિ નહીં અંત દેહ નહીં મધ્યમાં મિથ્યા જવાનું મન મારા છોડી દે અભિમાન ત્યારથી તે દેહ ધાર્યો ત્યારથી જન્મવું મરવાનું મન મારા છોડી દે અભિમાન અનંત દેહ ધારી તું એવો આત્મા નથી જાણો મન મારા છોડી દે અભિમાન આત્મા જાણ મન મૂરખ છૂટે આવન ન જાવન મન મારા છોડી દે અભિમાન આત્મા જાણ મન મૂરખ છૂટે આવન જાવન આત્મા વિચાર કરો તમે ભાઈ દેવતી ન્યારું જવાનું મન મારા છોડી દે અભિમાન દેહ આકાર નાશવંત અહીં એ આત્મા છે નિર્વાણ નિરાકાર નિજ આત્મા તારો જેમાં હોય સ્થિર સ્થાયી મન મારા છોડી દે અભિમાન નિરાકાર પૂર્ણ પ્રકાશી નભજ્યા વ્યાવક માયના મન મારા છોડી દે અભિમાન પ્રવીણ રામ ખંડ વિનાશી આત્માયા પરૈયા મન મારા છોડી દે અભિમાન રામ ભરોસે તો હવેની વાણીમાં કહે છે કે રામૈયાને લાગી રહી અરજ મારી, એટલે સદગુરુ પરમાત્માને મારી અરજ સંભળાઈ રહી છે એવો મને બહુ ભારી ભરોસો છે. સદગુરુએ કૃપા કરીને મને સારી સેન દીધી, જેથી મારી સુરતા જાગી. શ્વાસોશ્વાસમાં તાર ન તૂટે એવા પ્રેમ પિતા અપાર. જેમને પ્રભુ પર ભરોસો નથી એવા રાજા રંકને જગ બંધનમાં પૂર્યા. જીવ જંતુ સર્વ તેમજ ઇન્દ્રદેવની આશા પણ ખંડ બ્રહ્માંડ સુધી જ એમના તાર લાગે. બાકી ખંડ બ્રહ્માંડથી પાર સદગુરુના દેશ છે. ત્યાં પરમાત્માના જ્ઞાની વિના તાર ન લાગે. માછલી ભલે જળમાં વરસે, પરંતુ દરેક જીવ જેમ કે ગાય, ભેંસ, સર્વ તનધારી, આકારી, સર્વ મિથ્યા જ છે. જેમને ભીતર અલખ ઉઠે તે વધાવે, એટલે પરમાત્માને પામવાની લગ્ની લાગે તે પ્રભુને ભીતર જાણે. ઇન્દ્રને ઊંચા આસન દીધા, પરંતુ અભિમાન આવે તો અલખને ન પામી શકે. તેમજ બપૈયાને બૂંદ પ્યારી, એટલે સ્વાતિ નક્ષત્રના વરસાદનું પાણી જ સીધું પીવે છે. માછલીને ટેક નિમક ન ભૂલે, એટલે ખારા સમુદ્રની મીઠી વીરડી હોય ત્યાં માછલી રે એ અચરજ બહુ અપાર છે. ચકોરને ભોજન ચંદ્ર આપે, એમ સૌને આહાર આપે, એટલે ચકોર પક્ષી ચંદ્રની સામે એકધારું જોઈને તે અન્ન અને જળ બંને મેળવી શકે છે. છતાં જીવને ખુદ અખતરો કરવો તો ખ્યાલ આવે. જો તમે ચંદ્રમા સામે આંખ પટપટાવો એટલે તમને પણ મોંમાં પાણી આવશે. આવી સત્ય સમજ આપનારા સદગુરુ પ્રવીણ રામને અમે અરજ સોંપી દીધી અને દાસલાલનો ઉદ્ધાર થયો. જય સદગુરુદેવ.
હે રામૈયાને લાગી રહી અરજ મારી, મને ભરોસો બહુ ભારી, રામૈયાને લાગી રહી અરજ મારી. સદગુરુએ દયા કરી સેન કરી દીધી, જાગી સુરતા મારી. શ્વાસમાં તાર ન તૂટે, પ્રેમ પીતાય પાર, રામૈયાને લાગી રહી અરજ મારી. રાવ રંક ને રે જગ પૂરિયો, જીવ જંતુ સર્વ તારી, રામૈયાને લાગી રહી અરજ મારી, રામૈયાને લાગી રહી અરજ મારી. ઇન્દ્રદેવની આશા પૂરી, ખંડ બ્રહ્માંડ લગી તાર, રામૈયાને લાગી રહી અરજ મારી. માછલીને તો જલમાં વરસે છે, સર્વ જીવ એક સારા, એને અલખ ઉઠે તે વધાવે, ગાય ભેંસ સૌ તન ધારી, રામૈયાને લાગી રહી અરજ મારી. ઇન્દ્રયાસન દીધા આસમાન, બપૈયાને બુંદ પ્યારી, માછલીને ટેક નિમક ન ભૂલે, એ અચરજ સે અપાર, રામૈયાને લાગી રહી અરજ મારી. ચકોરને ભોજન આપે ચંદ્ર, સૌને દિયે આહાર, પ્રવીણ રામ અરજ સોંપી દીધી, દાસલાલનો થયો ઉદ્ધાર, રામૈયાને લાગી રહી અરજ મારી, રામૈયાને લાગી રહી અરજ મારી. રામ ભરોસે. તો જુઓ, ગુરુજી કેટલા ઉપકારી હોય છે. એ છે કે ગુરુજીએ મને સ્વરૂપ, જે પરમાત્માનું રૂપ છે તે સ્વરૂપ બતાવ્યું. મારા ભાગ્ય જાગ્યા ત્યારે ગુરુજીને નિરખ્યા. સદગુરુએ કૃપા કરી મારું નિજ સ્વરૂપ ઓળખાવી દીધું. એટલે સાચું સ્વરૂપ આપણું ક્યાં ઘરનું છે તે સમજાવ્યું. અનંત જન્મથી ભટકતો ફરતો હતો, ક્યાંય રાહ ન પામ્યો. બહુ જ યુગની કર્મ ઝંઝાળ જાગેલી હતી, તે મારા સદગુરુએ પલમાં ભગાવી દીધી. શીલ સંતોષ ઉર્મા ધારણ કરીને કામ ક્રોધને હટાવ્યા. હવે મોહ માયા લેશ માત્ર પણ ન રહ્યા, એવા વિરક્ત બનાવ્યા. ગુરુગમથી એ ગાઢ રીતે પ્રભુ દિલમાં દર્શાણા. આત્મજ્ઞાન ઉરમાં ભર્યા, જે સચ્ચિદાનંદ સ્થાયી છે તે મારા હૃદયમાં સ્થાયી થઈ ગયા, મારા હૃદયમાં સ્થપાઈ ગયા. નિજાનંદ નિજ રૂપ સદાય હૃદયમાં રહેવાથી બીજા ભ્રમ ભગાવ્યા, જેથી નહીં કોઈ દિવસ મરીએ કે ન જન્મીએ. એવા અમારા સદગુરુ પ્રવીણરામ પૂરા જગના ભ્રમ મટાડ્યા, જેથી દાસલાલના સર્વ ભ્રમ તૂટ્યા અને નિજમાં નિશ્ચલ સ્થાયી થયા. જય સદગુરુદેવ. ગુરુજી મને સ્વરૂપ બતાવ્યું, જાગ્યા રે ભાગ્ય મારા રે, જ્યારે ગુરુજીને નિરખિયા. હે ગુરુજીએ મને સ્વરૂપ બતાવ્યું રે, અનંત જન્મથી ફરું ભટકતો, રાહો ન પામ્યો રે,
બહુ યુગની કરમ જંજાળ પલમાં જ ગાયવા રે ગુરુજી મને સ્વરૂપ બતાવ્યું રે શીલ સંતોષ ધારણ કર્યુરમાં કામ ક્રોધ હટાવ્યા રે મોહ માયા લેસ ન રાખી વીર કોત બનાવ્યા રે ગુરુજી મને સ્વરૂપ બતાવ્યું ગુરુ ગમતી ગાઢ દિલમાં દર્શાણા આત્મ જ્ઞાન ભર્યાયુરમાં સચિદાનંદ સ્થાયી રે ગુરુજીએ મને સ્વરૂપ બતાવ્યું રે નિજાનંદ નિજ રૂપ સદાય બીજા બ્રહ્મ ઉડાડ્યા રે ના કોઈ મરે ના જન્મે ગુરુજી મને સ્વરૂપ બતાવ્યું રે પ્રવીણ રામ ગુરુ પૂરા જગના બ્રહ્મ મટાડ્યા રે દાસલાલ ના બ્રહ્મ સર્વ તૂટા નિજ નિચલ સ્થાયી રે ગુરુજીએ મને સ્વરૂપ બતાવ્યું રે રામ ભરોસે તો હવે સદગુરુની આરતી કરતા સદગુરુના શિષ્ય કહે છે કે સદગુરુની આરતી ઝગમગ ઝગમગ થાય. સદગુરુ જ ઈશ્વર પરમ કૃપાળુ છે, જેથી આરતી કરતા મારી અરજ સંભળાવીએ છીએ. સદગુરુને તન મનથી થાળ ધરીએ અને સદગુરુના ગુણ ગાઈએ એવી શોભા બહુ અપાર છે. સૂરજ, ચંદ્ર, તારાગણના તેજ કરતા સદગુરુના જ્ઞાનદીપ બહુ ભારી લાગે. પછી કહે છે કે સિંધુ નદીના જળ ભરી લાવી એટલે સુરતાથી અમૃત વરસાવીને સદગુરુના ચરણ પખાડું. એ જ મારા જ્ઞાન ગંગા અમૃત નીર છે. ભાવ પ્રેમના ફૂલથી પૂજન કરું અને આ દેહની રજાય પથરાવું. સુરત નુરતથી ભજન કરું અને સૂક્ષ્મળાથી શિખર ચડું. એટલે સદગુરુએ બતાવેલા જ્ઞાન મુજબ મારી સુરતાને પરમાત્મા સાથે જોડું. એવા અમારા સદગુરુના જ્ઞાન અનુપમ અખંડિત છે. તેથી સદગુરુના ગુણ આરતી કરવા અવિરત ગાય કરું. આરતી કરતા દસમા દ્વારે શંખ શરણાઈ વાગે છે અને ઝણ ઝણ ઝણકારી ઝાલર વાગી રહી છે. વિશ્વરૂપ વિરાટ ભાવમાં શ્રદ્ધા ભક્તિ પુકારી મારા સદગુરુ પ્રવીણરામ સમર્થ સત સ્વામી સચ્ચિદાનંદ અપારા છે. તો મારા સદગુરુને આ દાસલાલના વંદન વારંવાર છે. એવા મારા સદગુરુની બલિહારી છે. રામ ભરોસે. જય સદગુરુદેવ. જય સદગુરુદેવ. જગમગ જગમગ થાય આરતી મારા સદગુરુની સદગુરુ ઈશ્વર પરમ કૃપાળુ આરતી અરજયો મારી જગમગ જગમગ થાય આરતી મારા સદગુરુની થાળ ધરતા તમને તન મનના શોભા બહુ તમારી સારી સુરસ સીતારા ગણ જ્યોતિ
દીપ લાગે હદ પારી, જગમગ જગમગ થાય આરતી, સદગુરુની મારા સિંધુ નદીના જળ પર લાવી, પરમ સુખ ગંગા કારી, ભાવ પ્રેમના ફૂલથી કરું પૂજન, કરું રજાય પોતારી, જગમગ જગમગ થાય આરતી, મારા સદગુરુની નુરત સુરતથી કરું ભોજન, સૂક્ષ્મથી શિખર ચડું, અનુપમ અખંડિત અવિરતારતી, કરું સાંજ સવાર, જગમગ જગમગ થાય આરતી, મારા સદગુરુની, દસમા દ્વારે વાગે શંખ શરણાઈ, લાગી રહી જણકારી, વિશ્વરૂપ વિરાટ ભાવમાં શ્રદ્ધા ભક્તિ પુકારી, જગમગ જગમગ થાય આરતી, મારા સદગુરુની, પ્રવીણ રામ સમર્થ સતસ્વામી, સચ્ચિદાનંદ પારી, દાસ લાલના વંદન વારંવાર, સદગુરુની બલિહારી, જગમગ જગમગ થાય આરતી, મારા સદગુરુની. રામ ભરોસે.